હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ફરાળી પેટીસ, જેને બફવડા કે સુરતી પેટીસ પણ કહેવામાં આવે છે. એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે. પણ જો તમે એનું આઉટર લેયર એટલે કે બહારનું જે પડ છે એ સારી રીતે નહીં બનાવો તો તેલમાં ફ્રાય કરતી વખતે ઘણીવાર ખુલી જાય છે. તો એ માટે શું ધ્યાન રાખવાનું છે એ તમને ડ્યુરિંગ વિડીયો હું બતાવી દઈશ. તો ચલો એ માટેની સામગ્રી જોઈ લઈએ. ફરાળી પેટીસ બનાવવા માટે મેં અહીંયા લીધા છે 3 મીડિયમ સાઇઝના બટાકાનો માવો. બટાકાને મેં સારી રીતે ધોઈને એને બાફીને એની છાલ ઉતારીને એને મેં સારી રીતે છીણી લીધા છે, જેથી એમાં કોઈ ગાંઠ ના રહે. આ મેં શેકેલા સિંગદાણા લીધા છે 1/4 કપ જેટલા. સિંગદાણાને મેં સ્લો ફ્લેમ ઉપર શેકીને એને ઠંડા કરીને એની છાલ કાઢી લીધી છે. ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે 2 મોટી ચમચી. જો તમે વ્રતમાં લીલા ધાણા ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. સૂકી દ્રાક્ષ લીધી છે મેં 1 મોટી ચમચી. દાડમના દાણા લીધા છે 1 મોટી ચમચી. સફેદ તલ લીધા છે અડધી ચમચી. દળેલી ખાંડ લીધી છે 2 ચમચી જેટલી. આરાલોટ લીધો છે 2 મોટી ચમચી. આમે મોરૈયાનો એટલે કે સામાના ચોખાનો લોટ લીધો છે 1/4 કપ. સિંધવ મીઠું લીધું છે અડધી ચમચી. સૂકા કોપરાનું છીણ લીધું છે 2 મોટી ચમચી. અડધા નંગ લીંબુનો રસ લીધો છે. 1/4 ઇંચનો આદુનો ટુકડો લીધો છે અને 3 લંગ તીખા લાલ મરચાંને મેં ઝીણા સમારી લીધા છે. અને આમે પેટીસને કોટ કરવા માટે આરાલોટ અને મોરૈયાનો લોટ બંને મિક્સ લીધા છે. સૌથી પહેલાં એક મિક્સરના જારમાં આપણે મૂંગફળી નાખી દઈશું. લીલા ધાણા નાખશું. મેં આને સારી રીતે ધોઈને જ લીધા છે અને એ પછી ઝીણા સમારી લીધા છે. ઝીણું સમારેલું આદું અને લીલા મરચાં નાખશું. સૂકા કોપરાનું છીણ નાખશું. તમે આની જગ્યાએ ફ્રેશ નાળિયેર પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે આને એક વખત સારી રીતે પીસી લેશું. તમે જોઈ શકો છો કે મેં આને સારી રીતે પીસી લીધું છે અને આપણે આને વગર પાણીએ જ પીસવાનું છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે મેં આને એક બાઉલમાં કાઢી લીધું છે. તો હવે આપણે આની અંદર સૂકી દ્રાક્ષ ઉમેરશું. દાડમના દાણા નાખશું. સફેદ તલ નાખશું. લીંબુનો રસ નાખશું. દળેલી ખાંડ નાખશું. સિંધવ મીઠું નાખશું. હવે આને આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમે આમાં તાજા નાળિયેરનું છીણ પણ યુઝ કરી શકો છો, પણ એમાં દૂધ હોય છે તો તમારે એમાં મગફળી વધારે એડ કરવી પડશે કે જેથી બાઇન્ડિંગમાં કોઈ પ્રોબ્લેમ ના આવે, નહીં ત્યારે ઢીલું થઈ જશે તો સ્ટફિંગના બોલ નહીં બની શકે. તો હવે આપણે આમાંથી નાના નાના બોલ્સ બનાવી લેવાના છે અને એકદમ નાના બોલ્સ પણ નથી બનાવવાના, નહીંતર પેટીસ ખાતી વખતે સ્ટફિંગનો ટેસ્ટ બરાબર નહીં આવે, ફક્ત આઉટર લેયરનો ટેસ્ટ આવશે. તો આ રીતે આપણે બધી નાની નાની ગોળી બનાવીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં બધા નાના નાના બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે અને આ જુઓ એકદમ નાના પણ નથી, નહીંતર સ્ટફિંગનો ટેસ્ટ નહીં આવે ખાતી વખતે. તો હવે એક બાઉલમાં આપણે બાફેલા બટાકાનો માવો નાખી દઈશું. આને બોઇલ કરીને આપણે એને સારી રીતે છીણી લેવાના છે, જેથી ગાંઠ ના રહે તો પેટીસ પણ સારી બને. હવે આપણે આની અંદર આરાલોટ નાખશું. સામાના ચોખા એટલે કે મોરૈયાનો લોટ નાખશું. સિંધવ મીઠું નાખશું. હવે આપણે બધું હાથથી જ સરસ મિક્સ કરી લઈશું. આમાં જો તમને લોટ નાખવાની જરૂર લાગે તો તમે થોડુંક વધારે આરાલોટ અને મોરૈયાનો લોટ એડ કરી શકો છો. અને તમે આમાં સિંગોડાનો લોટ કે પછી રાજગરાનો લોટ પણ યુઝ કરી શકો છો, પણ એનાથી પેટીસનો કલર છે એ થોડોક ડિફરન્ટ આવશે, એટલે મેં આરાલોટ અને મોરૈયાનો જ લોટ યુઝ કર્યો છે. તો આને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મેં આની અંદર થોડોક આરાલોટ અને થોડોક મોરૈયાનો લોટ વધારે એડ કરીને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે હાથની ઉપર તેલ લગાવવાનું છે.
આ રીતે તેલ લગાવવાથી જે બટાકાનું આઉટર લેયર છે હાથમાં ચોંટશે નહીં. અને હવે આપણે આમાંથી લીંબુ સાઇઝના બોલ બનાવી લઈશું. ધ્યાન રાખવાનું છે કે સ્ટફિંગનો જે બોલ્સ બનાવ્યા હતા એ થોડાક મોટી સાઇઝના બનાવવાના છે સ્ટફિંગ કરતાં. હવે આપણે એને હાથથી આ રીતે ચપટું કરી લેવાનું છે અને વચ્ચે સ્ટફિંગના બોલ્સ મૂકી દેવાના છે. બટાકાવાળો જે બોલ બનાવ્યો મોટો બનાવવાનો છે અને આ રીતે આપણે એને સરસ ફોલ્ડ કરી લેવાનું છે. સ્ટફિંગ બહાર નીકળી ના જવું જોઈએ એ રીતે સરસ ફોલ્ડ કરશું. અને હવે આપણે આને આરાલોટ અને મોરૈયાનો જે મિક્સ લોટ લીધો હતો એની અંદર કોટ કરવાનું છે સારી રીતે. સારી રીતે આને એક વખત કોટ કરીને હાથથી આપણે આ રીતે દબાવી દેવાનો છે લોટ કે જેથી સારી રીતે ચોંટી જાય. હવે આપણે આને એક પ્લેટમાં મૂકી દઈશું અને આ જ રીતે બધી જ પેટીસ હું બનાવીને રેડી કરી લઈશ. તમે જોઈ શકો છો કે મેં બધી જ પેટીસ બનાવીને રેડી કરી લીધી છે. તો હવે આપણે આને ફ્રાય કરી લઈશું. તો તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં આપણે એક પછી એક પેટીસ નાખીને એને સ્લો ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થવા દઈશું. અને આનું જે આઉટર લેયર છે બટાકાવાળું એ જે વધારે તમારે પતલું નથી કરવાનું, નહીંતર પેટીસ ઓઇલમાં ફ્રાય કરતી વખતે જ ફાટી જશે. અને શરૂઆતમાં આપણે ચમચો નથી લગાવવાનો. આ રીતે હેન્ડલ પકડીને એને ચારે તરફ ઘુમાવવાનું છે થોડીક સેકન્ડ માટે. તો આ રીતે એને આપણે ફ્રાય થવા દઈશું સ્લો ફ્લેમ પર. વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે એને ફેરવતા જવાનું છે જેથી બધી તરફથી ફ્રાય થઈ જાય. તો આને ધીમા તાપે જ આપણે ફ્રાય કરવાનું છે, નહીંતર અંદરથી કાચું રહી જશે. તમે જોઈ શકો છો કે આપણી પેટીસ સરસ લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે આને ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું જેથી જે એક્સ્ટ્રા વધારાનું તેલ છે એ એબ્ઝોર્બ થઈ જાય. તો સેમ આ જ રીતે હું બીજી પેટીસ પણ ફ્રાય કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણી ફરાળી પેટીસ બનીને તૈયાર છે. તમે આને વ્રત ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો કે પછી એમને પણ જ્યારે તમને મન કરે ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.